12 आर्ट्स विषय इतिहास चैप्टर बीजू एनी अंदर आपने अभ्यास करी गया के 18वीं सदी ना उत्तरार्ध में मतलब के ना अंत भाग में भारत में सत्ता प्राप्ति माटे नो संघर्ष तो एनी अंदर के जारे मुगल साम्राज्य औरंगजेब पछी जे पतन थयुं अने त्यार पछी भारतनी अंदर जे जे प्रादेशिक राजाओ हता जे स्वतंत्र थवा लाग्या अने स्वतंत्र थवा माटे अंदरो अंदर ने संघर्ष करता गया अने एना कारणे भारतनी अंदर जे अंधाधुंधी फैलाणी ए परिस्थितिमां ए परिस्थितिनो लाभ ये यूरोपियन प्रजाओं ने लीधो खास करीने भारत में जो प्रादेशिक राजाओ जो हता जेमां खास करीने कर्नाटक त्यार पछी हैदराबाद मैसूर बंगाल वगैरह जेवा राज्यना जे प्रादेशिक सूबेदारो हता ए मुगल साम्राज्यथी स्वतंत्र थवा माटे अंदरो अंदर संघर्षो करवा लाग्या अने एना परिणाम स्वरूपे भारतमां कोई एवुं नेतृत्व रह्युं नहीं खास करीने औरंगजेबना मृत्यु पछी मुगल साम्राज्य पतन तरफ धकेलायुं अने आज परिस्थितिमां जे यूरोपियन प्रजा जे भारतनी अंदर जे व्यापार करवा माटे आवी हती आ प्रजा के आ प्रजाए खास करीने फ्रेंचो अंग्रेजो डच लोको वगैरे प्रजाओ जे भारतमां आवी अने छेले अंग्रेजो जे भारतमां सर्वसत्ताधीश बन्या तो एनी पाछळनुं कारण ए हतुं के भारतनी अंदर कोई सक्षम नेतृत्व न हतुं भारतमां कोई एकता न हती भारतना लोको निर्बळ हता अने आज परिस्थितिनो लाभ अंग्रेजोनी एक आधुनिक सैन्य ताकत के शक्तिए लीधो अने एना परिणाम स्वरूपे आसानीथी अंग्रेजोए भारत उपर पोतानुं आधिपत्य स्थापित कर्युं जेने आपणे अर्वाचीन भारतना इतिहास तरीके ओळखीए छीए। गांधीजी ये कह्युं हतुं के अंग्रेजोए भारतने जीत्युं नथी परंतु भारतना ज लोकोए अंग्रेजोने सोनानी थाळीमां सजावीने भारत भेट आप्युं छे तो आ वात पण एकंदरे साची छे कारण के भारतमां एकतानो अभाव हतो राष्ट्रप्रत्येनो प्रेम न हतो जेनो फायदो अंग्रेजोए लीधो। एमां आपणे आगळ भण्या हता कर्नाटक अने हैदराबाद विशे के जे राज्यो जे मुगल साम्राज्यथी स्वतंत्र थया अने त्यार पछी अंग्रेजोए एमना उपर कई रीते पोतानुं आधिपत्य स्थापित कर्युं एना विशे आपणे भण्या हता। त्यार पछी आपणे बंगाळ विशे पण अभ्यास कर्यो हतो के बंगाळ जो सौ प्रथम भारतनी अंदर अंग्रेजोए पोतानी राजकीय सत्ता स्थापित करी होय तो ये राज्य हतुं बंगाळ। तो बंगाळनी अंदर भारतनी अंदर जे जे राजाओ आया कारण के बंगाळ ए समयनुं भारतनुं एक समृद्ध राज्य हतुं त्यारे बंगाळमां बांग्लादेश अने हालनुं पश्चिम बंगाळ आ बन्नेनो समावेश थतो हतो अने विशाळ प्रदेश हतो अने आ बंगाळनी अंदर मोटा भागे जे प्रादेशिक राजाओ आया मुगल साम्राज्यना पतन पछी तो एना समयमां जे त्रण राजाओ आव्या एना समयमां खास करीने बंगाळमां शांति स्थापाई अने नवी महसूल पद्धति अमलमां आवी जेना कारणे बंगाळनो विकास थयो बंगाळनी अंदर जळमार्ग सुनिश्चित करवामां आव्यो अने आ रीते बंगाळ एक समृद्ध राज्य बन्यो। ए समयमां बंगाळनो जे ढाका जे हालनी जे बांग्लादेशनी राजधानी छे आ ढाकानी अंदर के जे भारतना के मलमलना कापड़ माटे विश्व विख्यात हतो ढाकानो मलमल जे कापड़ जे विदेशोमां पण निकास थती हती तो आम आ समयनी अंदर जे प्रादेशिक राजाओ आव्या ए समयमां बंगाळमां व्यापार वाणिज्यनो विकास थयो हतो। त्यार पछी के अंग्रेजो ज्यारे बंगाळनी अंदर पोतानी सत्ता कारण के शरूआतमां अंग्रेजो कंपनी शासन आव्युं कंपनी व्यापार करवा माटे आव्युं अने आ कंपनीए चंद्रनगर के कोलकातानी अंदर जे पोतानी कोठीओ स्थापवानी जे प्रयत्न कर्या तो एने
बंगाल नो ये समय नो जे राजा हतो सिराजु दौला तो एने एमने कोठियो स्थापवा माटे नी मनाई फरमावामां फरमावामां आवी अने एनी कोठियो नष्ट करी देवामां आवी। आना कारणे कोई पण भोगे अंग्रेजो बंगाल ऊपर पोतानी राजकीय सत्ता हासिल करवा मांगता हता। हवे तमे जो बंगाल पहेला मुगल साम्राज्यमां हतुं त्यार पछी छूटुं थईने प्रादेशिक स्वतंत्र बन्युं त्यार पछी विकास कर्यो अने त्यार पछी अंग्रेजोनुं आगमन थयुं तो आ परिस्थितिमां अंग्रेजो बंगाल ऊपर पोतानुं आधिपत्य स्थापित करवा मांगता हता अने ए समयमां सिराजउद्दौलाना शासनमां એનો જે એની મોટી ભૂલ એ હતી કે એને આધુનિક સૈન્યનો વિકાસ કર્યો ન હતો જેના કારણે તેને હાર થઈ હતી। તો આ બંગાળનો જે નવાબ હતો સિરાજઉદ્દૌલા એનો જે સેનાપતિ હતો મીર જાફર તો અંગ્રેજોએ સૌપ્રથમ એને પોતાની જાળમાં ફસાવ્યો એટલે કે એને લાલચ આપવામાં આવી કે જો તું અમને મદદ કરીશ તો અમે તને બંગાળનો નવાબ બનાવીશું અને છેવટે મદદ કરવા માટે તૈયાર થાય છે। અને જ્યારે 1757માં પ્લાસીનું જે યુદ્ધ થયું આ પ્લાસીના યુદ્ધની અંદર સિરાજઉદ્દૌલાનો અંગ્રેજો સામે હાર થાય છે અને ત્યાર પછી સૌપ્રથમ રાજકીય સત્તા અંગ્રેજો બંગાળ ઉપર પોતાની સ્થાપિત કરે છે। તો આ 18મી સદીની બધી જે ઘટનાઓ છે 18મી સદીના ઉત્તરાર્ધની એની આપણે વિગતવાર અભ્યાસ કરીએ છીએ દરેક પ્રદેશો વિશે। તો આપણે કર્ણાટક હૈદરાબાદ વિશે અભ્યાસ કર્યો હતો ત્યાર પછી આપણે બંગાળ વિશે પણ અભ્યાસ કર્યો અને હવે જે ભણવાનું છે આપણે એ અવધ વિશે ભણવાનું છે। તો આ અંગ્રેજોએ જે સત્તા સ્થાપિત કરી બંગાળની ઉપર અને એના કારણે ત્યાર પછી મીર જાફરને નવાબ બનાવવામાં આવ્યો ત્યાર પછી મીર જાફરને ગાદી ઉપરથી હટાવી અને એની જગ્યાએ મીર કાસિમને બેસાડવામાં આવ્યો અને છેવટે મીર જાફર મીર કાસિમ વચ્ચે જે બક્સરનું યુદ્ધ થાય છે 1764ની અંદર અને છેવટે અંગ્રેજોએ સમગ્ર બંગાળ ઉપર પોતાનું આધિપત્ય સ્થાપિત કરી દીધું અને સત્તા પોતાના હાથમાં લઈ લીધી। તો આ રીતે અંગ્રેજોએ ભારતમાં પોતાનું આધિપત્ય સ્થાપિત કર્યું હતું રાજકીય સત્તા હાંસલ કરી હતી। ત્યાર પછીનું રાજ્ય છે અવધ જે બંગાળ હૈદરાબાદ કર્ણાટક પછીનું છે અવધ। તો અવધના સુબેદાર તરીકે તો સુબેદાર એટલે કે ત્યારે મુઘલ સામ્રાજ્ય હતું ઔરંગઝેબના મૃત્યુ પછી અલગ અલગ પ્રદેશમાં અલગ અલગ સુબેદારો બનાવવામાં આવ્યા હતા પરંતુ આ સુબેદારો જે હતા એ સ્વતંત્ર થવા માંગતા હતા। તો અવધની અંદર પણ એ જ રીતે સુબેદાર તરીકે નિમાયેલા ઈસવીસન 1722માં શહાદત ખાજે જે કુલહાન મુલ્ક તરીકે ઓળખાતો હતો તેનું નામ હતું શહાદત ખા જે બુરહાન ઉલ મુલ્ક તરીકે ઓળખાતો હતો એ બંગાળ અવધનો શું બન્યો સુબેદાર બન્યો હતો। તેણે અવધના સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી। હવે જો દરેક સુબેદાર સ્વતંત્ર થવા માંગતા હતા કોઈને આધિપત્ય નીચે રહેવા માંગતા ન હતા જે બંગાળમાં બન્યું જે હૈદરાબાદમાં બન્યું જે કર્ણાટકમાં બન્યું એ જ રીતે અવધની અંદર પણ જે સુબેદાર હતો શહાદત ખા જે બુરહાનુલ મુલ્ક તરીકે ઓળખાયો હતો એણે પણ અવધના સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી। તેણે બુદ્ધિશાળી અને શક્તિશાળી હતો જો એ પોતે પણ એક બુદ્ધિશાળી પણ હતો શક્તિશાળી પણ હતો શાસક તરીકે યોગ્ય હતો અને એના કારણે તેણે નવી જમીન મહેસૂલ પદ્ધતિનો પ્રારંભ કર્યો અવધની અંદર। જો ભારત હવે અલગ અલગ ટુકડાઓમાં વહેંચાવા લાગ્યું અલગ અલગ પ્રદેશો સ્વતંત્ર થવા લાગ્યા અને પોતાની આખી નીતિઓ બનાવવા લાગ્યા એ જ રીતે અવધમાં પણ એનો જે નવાબ જે સુબેદાર હતો જે સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી તે બુદ્ધિશાળી હતો શક્તિશાળી હતો અને એના કારણે એને નવી જમીન મહેસૂલ પદ્ધતિનો પ્રારંભ કર્યો હતો। તેણે હિન્દુ અને મુસ્લિમ વચ્ચે સમાનતાપૂર્ણ વ્યવહાર કર્યો જો એને હિન્દુ અને મુસ્લિમ જે જ્યારે મુઘલ સામ્રાજ્ય જે ઔરંગઝેબનો સમય હતો ત્યારે આ બંને વચ્ચે ભેદભાવ રાખવામાં આવતો હતો હિન્દુ અને મુસ્લિમ વચ્ચે પરંતુ જ્યારે પ્રાદેશિક રાજા અવધની અંદર એને હિન્દુ અને મુસ્લિમ બંને પ્રત્યે સમાનતાપૂર્વક વ્યવહાર કર્યો હતો। ત્યાર પછી જ્યારે એનું મૃત્યુ થયું એટલે કે મરી ગયો એટલે મૃત્યુ થયું ત્યાર પછી
પોરબંદર જંગ જે અલ્હાબાદ અને અવધનો વહીવટ પોતાના હાથમાં લીધો, જ્યાં સર્પદર જંગ જે છે એના મૃત્યુ પછી ગાદી પર આવ્યો અને એને અલ્હાબાદ અને અવધ જે અવધ છે એ બંનેનો વહીવટ પોતાના હાથમાં લીધો અને બંગેશ નવાબો સામે, બંગેશ જે નવાબો હતા એની સામે 1750-51 માં તેનું મહત્વપૂર્ણ યુદ્ધ થયું અને સફદર જંગે શહાદત ખાની જેમ જ વ્યવસ્થિત નીતિ અપનાવી તેણે લખનૌ અને અવધનો વિકાસ કર્યો હતો. જેમ શહાદત ખાન હતો એ પણ એક શક્તિશાળી અને બુદ્ધિશાળી હતો અને એને જે નીતિ અપનાવી હતી એ જ નીતિ આ સફદર જંગે અપનાવી હતી. એ પણ એક શક્તિશાળી હતો, બુદ્ધિશાળી હતો અને અલ્હાબાદ અને અવધ બંનેનો વહીવટ પોતાના હાથમાં લીધો હતો અને એના સમયમાં એને બંગેશ નામના જે નવાબો હતા એની સામે 1750-51 માં યુદ્ધ થયું હતું અને સફદર જંગે શહાદત ખાની જેમ જ વ્યવસ્થિત નીતિ અપનાવી તેણે લખનૌ અને અવધનો વિકાસ કર્યો હતો. તો આ રીતે આ અવધના સમયમાં માત્ર નીતિઓ બનાવીને કે જમીન પદ્ધતિ નહીં પરંતુ શિલ્પ સ્થાપત્ય અને હસ્તકલાનો વિકાસ પણ આ સમયની અંદર અવધની અંદર થયેલો જોવા મળે છે. તો આ અનેક રીતે એમને સારા કાર્યો કર્યા હતા. ત્યાર પછી કે નૈતિક રીતે પણ એ ચોખ્ખો હતો એટલે કે ઈમાનદાર નવાબ હતો, ઈમાનદાર રાજા હતો. પરંતુ જ્યારે અવધ સ્વતંત્ર થયું ત્યારે ખબર છે કે યુરોપિયન પ્રજા ભારતમાં આગમન થઈ ચૂક્યું હતું અને એ જ પરિસ્થિતિમાં અવધને જીતવા માટે જ્યારે બંગાળનું જ્યારે યુદ્ધ થયું ત્યાર પછી જે મીર જાફર પછી મીર કાસિમને ગાદી ઉપર બેસાડવામાં આવ્યો ત્યાર પછી મીર જાફરે અવધના નવાબની મદદ લઈ અને જે અંગ્રેજો સામે યુદ્ધ કર્યું જેને આપણે બક્સરનું યુદ્ધ કરીએ છીએ કહીએ છીએ એના બક્સરના યુદ્ધમાં 1764 અવધની અંગ્રેજો સામે હાર થઈ અને અંગ્રેજો સામે હાર થવાથી આ અવધ પણ અંગ્રેજોના આધિપત્ય નીચે આવી ગયું એટલે કે અવધમાં પણ અંગ્રેજોએ પોતાની રાજકીય સત્તા હાંસલ કરી. ટૂંકમાં આખો 18મી સદીનો ઇતિહાસની અંદર જે મુઘલ સામ્રાજ્યમાંથી અલગ અલગ પ્રદેશો સ્વતંત્ર બન્યા અને ત્યાર પછી સ્વતંત્ર બન્યા પછી તેમણે કેવા કાર્યો કર્યા અને ધીમે ધીમે કઈ રીતે અંગ્રેજોના આધિપત્ય નીચે આવ્યા, આ આખો અંગ્રેજોનો ભારતમાં જે રાજકીય સત્તા હાંસલ કરી એના વિશેની માહિતી છે, એના વિશે આપણે અભ્યાસ કરીએ છીએ. તો જે રીતે કર્ણાટક, હૈદરાબાદ, ત્યાર પછી બંગાળ અને ત્યાર પછી અવધ પણ અંગ્રેજોના આધિપત્ય નીચે આવી ગયો અને ધીમે ધીમે ભારતની અંદર અંગ્રેજોની સત્તા વધવા લાગી. ત્યાર પછી આગળનો જે પ્રદેશ છે મૈસૂર એના વિશે આપણે આગળના વિડીયોમાં અભ્યાસ કરીશું. તો અહીંયા અવધ વિશે પૂરું થયું. આપણે અત્યાર સુધી જે ભણ્યા એમાં હૈદરાબાદ, કર્ણાટક, બંગાળ અને અવધ આટલા વિશે આપણે અભ્યાસ કર્યો, બરોબર? તો હવે આગળનો જે અભ્યાસ છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં અભ્યાસ કરીશું.